નમસ્કાર દર્શક મિત્રો, મહામંથનમાં આપનું સ્વાગત છે. હું છું સુદાન ગઢવી. ભારતની લોકશાહીમાં કદાચ ન ભૂતો ન ભવિષ્યથી જેવી ઘટના બની છે. સુપ્રીમ કોર્ટના ચાર ન્યાયાધીશોએ સુપ્રીમ કોર્ટમાં છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી કામગીરી પર સવાલ ઉઠાવ્યા છે. સ્વાભાવિક છે કે રાજકારણ તો ગરમાઈ જ જવાનું છે, પરંતુ સવાલ એ છે કે લોકશાહીમાં જે સંસ્થા વંદનીય છે તે સંસ્થા એટલે કે સુપ્રીમ કોર્ટ પર સવાલ ઉઠ્યા છે. આવી સ્થિતિ કેમ આવીને ઉભી રહી, આ જ વિષય પર છે આજનું મહામંથન સવાલોમાં સુપ્રીમ કોર્ટ. મારી સાથે સુપ્રીમ કોર્ટના ઇતિહાસમાં પ્રથમ વખત જસ્ટિસે પ્રેસ કોન્ફરન્સ કરી. જસ્ટિસ જયેશ ચલમેશ્વર, જસ્ટિસ રંજન ગોગોઈ, જસ્ટિસ મદન લોઢુર અને જસ્ટિસ કુરિયન જોસેફે પ્રેસ કોન્ફરન્સ કરી હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં જસ્ટિસ ચલમેશ્વરે કહ્યું કે સુપ્રીમ કોર્ટનું તંત્ર વ્યવસ્થિત રીતે કામ કરી નથી રહ્યું, એટલે કે ઓલ ઇઝ વેલ નથી. ભારતના ઇતિહાસમાં આવું ક્યારેય પણ નથી થયું. પ્રશાસનને ઠીક કરવા માટે અમે પ્રયાસ કર્યો, પરંતુ કંઈ પણ થઈ શક્યું નથી. આ મામલે આજે સવારે અમે ચીફ જસ્ટિસને મળવા પહોંચ્યા હતા અને અમારા પર આરોપ ન લાગે તે માટે અમે વાત કરવા માટે આવ્યા છીએ. At the military level, we know that if there is a threat from China, we have to be prepared for it. And therefore, that action is being taken to ensure that our preparations go on. I have always said that our focus on the has to shift on the northern borders. For too long, we've... Four of us gave a signed letter to the Chief Justice of India. We'll give copies of that letter. You can call out from the letter what exactly happened. And we wanted a particular thing to be done in a particular manner. A thing was done in a particular... thing was done, but in such a way that it left too many questions. It raised further questions and further doubts about the integrity of the institution. That's what we believe. And many more things happened. So, and this morning also we had to go on something like this. We went, we four of us went, made a request. Sir, could you please be a little louder? Four of us went, met the Chief Justice of India, made a request that a particular thing is not in order, therefore it should be rectified. In spite of four colleagues, innermost colleagues of the country, of the Chief Justice and senior most judges of this country requested. The Honorable Chief Justice thought that we are not right. Justice Lawyer's case. What was that issue, sir? The nation that has brought us here, and we think that we have discharged a debt to the nation by telling you what is what. More is there in the letter. Beyond this, I don't think there is any other issue so we need to address. Forward? How is the cause taken forward? That's the question. Sir, one small thing. Forward, sir. Where is the letter? Yes. તો સુપ્રીમ કોર્ટના જજના ખુલાસા બાદ રાજકારણ ગરમાયું હતું અને પૂર્વ જજ તથા નેતાઓએ પોતાની પ્રતિક્રિયાઓ આપી હતી. આજ તક એસા કુછ હુઆ નહીં હૈ, ના ઇસ દેશ મે, ના મેરે સમજ મે, દુનિયા મે ભી એસા કોઈ હુઆ હૈ, એસા લગતા નહીં મુઝે. निश्चित रूप से कौन से एलिगेशंस हैं इसकी मुझे खबर नहीं है, लेकिन ये जजेस को मीडिया के सामने आना पड़ा और ये अनप्रेसिडेंटेड स्टेप लेना पड़ा, इसका अर्थ ये होता है कि बहुत ही सीरियस डिस्प्यूट है. यानी सीजीआई के साथ या इंटरनल कोई डिस्प्यूट होगा.
बड़ी गंभीर बात है ये मेरे ख्याल से कि अपने देश के इतिहास में स्वतंत्रता के बाद इस तरीके के संकट जुडिशरी में इस तरीके से प्रकट होना हमने आज तक कभी देखा नहीं। जो आरोप भी जो लगे हैं वो 7 पेज का लेटर उन्होंने जो रिलीज़ किया उसके अंदर ये बात स्पष्ट होता है कि जुडिशरी का भी मैनिपुलेशन हो रहा है और इस तरीके की मतलब वो सरकार के हक में जो मैनिपुलेशन हो रहा है। अब ये सवाल है इतने गंभीर है कि इसके अंदर आपको पूरी की पूरी तरीके से इसकी पूरी सफाई करने की जरूरत है। दर्शक मित्रों बहुत गंभीर बाबत है असामान्य बाबत नहीं। आज महामंथन में एटला माटे आपणे चर्चा करवानी जरूर पड़ी छे के सुप्रीम कोर्ट ना जजीस ज्यारे मीडिया समक्ष आवे सामान्य रीते एक बाइट पण न आपता होय एक कमेंट पण न आपता होय ए जजीस ने ज्यारे बहार आवू पड्यू छे मीडिया समक्ष आवू पड्यू छे अने एवू कहेवू पड्यू छे के सुप्रीम कोर्ट में बधु बराबर नथी। आनो अर्थ बहु ज गंभीर छे। राहुल गांधीए पण पोतानी प्रतिक्रिया आपी छे। राहुल गांधीए अध्यक्षे एवू कह्यू કે આ તમામ બાબતોના તથ્યોની તપાસ ઊંડાણપૂર્વક કરવી જોઈએ। સવાલ એ છે કે સરકાર સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે કે ન્યાયતંત્ર છે એ તો સ્વતંત્ર છે, ન્યાયતંત્રમાં 125 કરોડની જનતા હોય, કેન્દ્ર સરકાર હોય, પીએમ હોય કે એક સામાન્ય નાગરિક હોય, તમામને સુપ્રીમ કોર્ટ ઉપર વિશ્વાસ છે, હોવો જોઈએ અને રહેશે। પણ જ્યારે આવા સવાલો ઉપસ્થિત થાય ત્યારે શું એ સવાલ એટલા માટે છે કારણ કે આ સ્થિતિ દેશની લોકશાહી માટે સારી નથી। આ સ્થિતિ કોઈ પણ વ્યક્તિએ અથવા તો કોઈ પણ રીતે જજીસ ઉપર દબાણ હોય, ભ્રષ્ટાચારના આક્ષેપો જજીસ ઉપર થાય કે પછી કોઈ બીજા કારણ હોય, પણ આ તમામ બાબતો એવી છે કે જે તમામને વિચારતા કરી મૂકે છે। અને આજે પણ ચીફ જસ્ટિસ પ્રેસને સંબોધન કરવાના હતા પરંતુ તેઓ દીપક મિશ્રા સાહેબે સંબોધન ના કર્યું, પણ પીએમએ તાત્કાલિક કાનૂન મંત્રીને બોલાવ્યા હતા। પણ સવાલ એ છે કે આના ઉપર ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ, સરકારે પોતાનો પક્ષ રાખવો જોઈએ અને કોઈ પણ વ્યક્તિ સરકારમાંથી પણ કદાચ દબાવવાનો પ્રયાસ કરતા હોય કે વિપક્ષમાંથી પણ કરતા હોય તો એને તરત ડામી દેવો જોઈએ। એટલા માટે 125 કરોડ જનતાનો વિશ્વાસ છે એ આ ન્યાયાલય ઉપર છે। ભગવાન બાદ કોઈને પણ વિશ્વાસ હોય તો એ સુપ્રીમ કોર્ટ ઉપર છે, વડી અદાલત ઉપર છે, અને તમામે વડી અદાલતને માનવું જોઈએ, એના ઉપર સહેજ પણ શંકા ના કરવી જોઈએ। પણ એ માટે અત્યારે સરકારના હાથમાં કેસ છે કે સરકારે એ પારદર્શિકતા એવી રીતે લાવવી જોશે કે જેના કારણે જે જનતાને થોડુંક પણ કદાચ અવિશ્વાસ પેદા થતો હોય તો ન થાય, કારણ કે આપણી લોકશાહી માટે બહુ જ જરૂરી છે અને એટલા માટે મંથન કરવાની જરૂર પડી છે। 4 મહાનુભાવો આપણી સાથે જોડાયા છે। કે શાહ છે, જાણીતા વકીલ છે, રોહિત પટેલ જાણીતા વકીલ છે, હેમાંગ વસાવડા કોંગ્રેસના નેતા થોડી ક્ષણોમાં આપણી સાથે જોડાશે, જયેશ શાહ રાજકીય વિશ્લેષક પણ આપણી સાથે જોડાયા છે। ભાજપ પક્ષ આમાં કંઈ નથી રહ્યું, કારણ કે ભાજપ પક્ષ આમાં કંઈક કહે તો ભાજપ જ મુશ્કેલીમાં મુકાય, કારણ કે સરકાર અત્યારે એમની છે, કોંગ્રેસ પક્ષ હોય તો કોંગ્રેસ મુશ્કેલીમાં મુકાત, સ્વાભાવિક છે, જેની સામે સવાલ ઉઠવાના હોય એ તો બોલી પણ શું શકે, એટલે બહુ જ અગત્યની ગંભીર બાબત છે। અને એમાં ભાજપ અંદરખાને ભાજપના જેટલા પણ નેતાઓ છે અંદરખાને સમજી લે એ જ સારી વાત છે, કારણ કે આમાં તો બોલીને પણ શું બોલે, અત્યારે એને ના બોલવું જોઈએ જનરલી, કારણ કે સુપ્રીમ કોર્ટમાં કેન્દ્ર સરકારમાં ભાજપની સરકાર છે, કોંગ્રેસની સરકાર તો કોંગ્રેસના ના બોલત, કારણ કે આ આ ભાજપ અને કોંગ્રેસ પક્ષ વચ્ચે આપણે હંમેશા પીડાતા આવ્યા છીએ અને પીડાતા રહેશું મને લાગે છે આ સ્થિતિએ, અને એટલા માટે જ આપણે ચર્ચા કરવાની જરૂર પડી છે। રોહિતભાઈ સવાલ શરૂઆત આપણાથી કરીશ કે સુપ્રીમ કોર્ટના જસ્ટિસો 4, એક નહીં, એક હોત તો કદાચ એવું કહી શકત કે ભાઈ ક્યાંક પર્સનલી વિખવાદ હોઈ શકે છે, પર્સનલી વાદ હોઈ શકે છે, પર્સનલી કોઈ ટસન હોઈ શકે છે, છતાંય જસ્ટિસ ઉપર કોઈ ઉપર આપણે આંગળી ક્યારે ઉઠાવતા નથી, ઉઠાવવાનો પ્રયાસ પણ નહીં કરીએ, પણ મંથન એટલા માટે જરૂરી છે કે કદાચ જનતાના વિશ્વાસે ડગવાનો જોઈએ, આવું કેમ થયું હશે, શું કામ થયું હશે। કિશુદાન બહુ સરસ વાત કરી કે આજે બે વ્યક્તિઓ વચ્ચે દેશમાં ઝઘડો થાય અને બે વચ્ચે કોઈ નિરાકરણ ના આવે ત્યારે વ્યક્તિ એમ કહે છે
કે હું કોર્ટમાં જોઈ લઈશ, એટલે કે કોર્ટ ઉપર, ન્યાયતંત્ર પર વ્યક્તિને, ભારતના નાગરિકને સંપૂર્ણ વિશ્વાસ છે. અને કોર્ટમાં પણ, જેમ કહ્યું એમ પ્રમાણે, કોર્ટમાં પણ એડવોકેટ જ્યારે જસ્ટિસ સાહેબને સંબોધે છે ત્યારે માય લોર્ડ કહીને સંબોધે છે. એટલે કે એ ખુરશી છે, પણ તમે ભગવાન સમાન છો અને ભગવાન ન્યાય કરે, ભગવાન સત્યનો રાહ લે, એ દ્રષ્ટિથી ન્યાયતંત્ર પર સંપૂર્ણ ભરોસો ભારતની પ્રજા છે. ત્યારે આજે જે ભારત દેશની અંદર કદી ન બની હોય એવી એક વિસ્ફોટક સંવેદનશીલ ઘટના બની છે કે ચાર સુપ્રીમ કોર્ટના સિનિયર જસ્ટિસોએ જે પ્રેસ કોન્ફરન્સ કરી છે, આમ તો અનપ્રેસિડેન્ટ કહેવાય, પણ જે પ્રેસ કોન્ફરન્સ કરી છે એણે આખા દેશની આંખો ન્યાયતંત્રના વિષય પર ખોલી નાખી છે. આજે દરેકના મનની અંદર શંકા કુશંકાઓ પેદા થઈ રહી હશે કે શું ન્યાયતંત્રની અંદર આવું ચાલે છે, શું સુપ્રીમ કોર્ટના જસ્ટિસોને પણ ન્યાય નથી મળતો ત્યારે ચીફ જસ્ટિસની સામે એમણે આંગળી ચીંધવી પડે છે, અને કંઈક ગડબડ ચાલી રહી છે એ બાબતની વાત કરવી પડે છે. ત્યારે હું તો વી ટીવીના માધ્યમથી એક જ વાત કહીશ કે આજે ન્યાયતંત્રના પાયા હચમચી જાય એવી એક ઘટના બની છે, અને દેશ માટે, લોકશાહી માટે એક લાલ બત્તી સમાનની આ ઘટનાને હું ગણાવું છું. લાલ બત્તી સમાન છે બિલકુલ, કારણ કે જે રીતે આ ઘટના ઘટી છે એ ઘટના ખરેખર સવાલો ઉપસ્થિત કરી જાય એવી ઘટના છે. કારણ કે જ્યાં જ્યાં આપણા તમામનો વિશ્વાસ સમાયેલો છે, કે શાહ પણ જાણીતા વકીલ આપણી સાથે છે, શાહ સાહેબ, આ કઈ રીતે, શું કામ આવી સ્થિતિ પેદા થઈ હશે, શું કારણ હોઈ શકે છે? આ બાબતમાં થોડા દિવસ પહેલા મેં એક આર્ટિકલ વાંચ્યો હતો ફોર્મર પ્રેસિડેન્ટ સુપ્રીમ કોર્ટ બાર એસોસિએશનનો, એમાં પણ એલોકેશન ઓફ બિઝનેસ એમોંગ્સ ધ જજીસ એ બાબતમાં સખત રીતે ટીકા કરવામાં આવેલી, ટિપ્પણી કરવામાં આવેલી કે સિનિયર જજોને જ્યારે કોન્સ્ટિટ્યુશનલ બેન્ચ કે લાર્જર બેન્ચ ફ્રેમ કરવાની હોય ત્યારે એમને અવગણના કરી અને બીજા જજોને રાખવામાં આવતા હતા. હવે એ દરેક ન્યાયતંત્રની અંદર એલોકેશન ઓફ બિઝનેસ બેન્ચ નક્કી કરવાનું નોર્મલી મુખ્ય ન્યાયમૂર્તિ કરતા હોય છે, અને અત્યાર સુધી આવી જાતનો અણગમો કોઈ પણ ન્યાયમૂર્તિ અગાઉ સુપ્રીમ કોર્ટમાં કે હાઈકોર્ટમાં કર્યો નથી. પણ આ પહેલી વખત એવું લાગી રહ્યું છે કે જે રીતનું આજકાલ લિટિગેશન વધી રહ્યું છે, જેની અંદર કોર્પોરેટ સેક્ટર્સની ઇન્વોલ્વમેન્ટ હોય છે, મોટા મોટા કિસ્સા હોય છે, ત્યારે આવી બાબતો થતી હોય, અને જ્યારે સિનિયર મોસ્ટ જજોને એવું લાગ્યું કે અહીંયા આગળ અમને અવગણના કરવામાં આવી છે, અને એવું એ સિવાય પણ ઘણા મુદ્દા એમના મનમાં હોઈ શકે, પણ આ જે ઘટના બની છે, અને આપણે બંધારણની આર્ટિકલ 124(4) અને (5) એ વિશે કહેશો તો એના બાબતે બી હું જાણ કરીશ તમને, એટલે એને લઈને જોઈતા કે આજની પરિસ્થિતિમાં એ લોકોએ, મેં આગળના બી આજે ઘણા બધા ટેલિવિઝન પર ક્લિપ્સ જોયા, ઘણા વરિષ્ઠ વકીલોએ કીધું કે એ લોકોએ ચીફ જસ્ટિસને મળવું જોઈતું હતું, પણ એનો કોઈ ઉપાય નથી. સરવાળે કાયદાકીય રીતે આ ગૂંચ કેવી રીતે ઉકેલાવી જોઈએ, અને લોકોમાં ફરીથી આ વિશ્વાસ કેવી રીતે જાગવો જોઈએ એ બહુ મહત્ત્વનું છે. અગાઉ પણ ભૂતપૂર્વ સુપ્રીમ કોર્ટના જજ વિરુદ્ધ આવા આક્ષેપો થયેલા છે. એના બે કેસ તો રિપોર્ટેડ છે, વી રામાસ્વામીનો કેસ અને જસ્ટિસ આનંદના ડેટ ઓફ બર્થ વિશેની પણ વાતો ઘણી થયેલી, અને એ વખતે સુપ્રીમ કોર્ટના ઘણા વરિષ્ઠ વકીલોએ કોર્ટને બોયકોટ કરેલી. એટલે આ બાબત જોતા અત્યારે એવું લાગે છે ઘણા લોકો કે આની તપાસ થવી જોઈએ, પણ તપાસ કોણ કરશે અને એ તપાસનો નિર્ણય કેટલો માન્ય રહેશે? જ્યારે કાયદાકીય રીતે જોતા આર્ટિકલ 124(4) હેઠળ જ્યારે પણ કોઈ પણ સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટના જજને રિમૂવ કરવાના હોય, વર્ડ રિમૂવ વાપરેલો છે, ઇમ્પીચ કરવાના, ત્યારે પાર્લામેન્ટની અંદર પ્રેસિડેન્ટે પહેલા એડ્રેસ કરવાનું હોય છે બંને હાઉસને, અને એની અંદર મેજોરિટી જે નક્કી થાય એના આધારે કરવાની હોય છે, અને 124(5)ની અંદર પાર્લામેન્ટ્સને એનો પ્રોસિજર રૂલ્સ ફ્રેમ કરવા કીધેલ, એની અંદર વર્ડ પ્રૂડ મિસબિહેવિયર લખ્યો છે, અને મેયરસિંહ સૈનીના કેસની અંદર કોન્સ્ટિટ્યુશનલ બેન્ચે લખ્યું છે
કે હજી સુધી સંવિધાનની અંદર મિસકન્ડક્ટ વર્ડ ક્યાંય ડિફાઇન થયો નથી અને મિસકન્ડક્ટ નોર્મલી એડમિનિસ્ટ્રેટિવ લોની અંદર જોવામાં આવતો હોય છે પણ આર્ટિકલ 124 આર્ટિકલ 317 જે પબ્લિક સર્વિસ કમિશન માટે અને એ રીતે જ ઘણા બધા એક્ટની અંદર જ્યારે મેમ્બરો કે જ્યુડિશિયલ મેમ્બરોને રિમૂવ કરવાના હોય તો એની અંદર બી વર્ડ પ્રૂવડ મિસબિહેવિયર જ છે પણ મેયર સિંઘ સૈનીમાં મિસકન્ડક્ટ વર્ડનો એ લોકોએ ઉલ્લેખ કરેલો છે અને આ જે છે વસ્તુ બની છે એને મારા હિસાબે હાલના તબક્કે કેવું બહુ અઘરું છે કે મિસકન્ડક્ટમાં પણ આવે કે મિસબિહેવિયરમાં પણ આવે કારણ કે મુખ્ય ન્યાયમૂર્તિએ એવું કે મિસબિહેવ નથી કર્યું કે નથી કોઈ એવો મિસકન્ડક્ટ પણ એ જરૂર છે કે એ લોકોની જે સિસ્ટમ કે પોલિસી અત્યાર સુધી બેન્ચ બનાવવાની હતી એ ના હોય તો એ રીતનો જ્યારે અણગમો લોકો સમક્ષ એમણે પ્રેસ કોન્ફરન્સ કેમ બોલાવી કેમ બીજે કોઈ જાતનો વિકલ્પ જ ના શોધ્યો તો લોકો સમક્ષ ખ્યાલ આવે કે ન્યાયતંત્રની અંદર પણ આજની તારીખમાં હવે આ પેસારો થઈ રહ્યો છે અને વધારે આગળ વધે એ પહેલા આના વિશે કંઈ થવું જોઈએ. એટલે આવા વખતે મારા હિસાબે રાષ્ટ્રપતિએ તાત્કાલિક બંને હાઉસને એડ્રેસ કરવા જોઈએ અને એની અંદર મેજોરિટી થાય એટલે જે અત્યારે આપણે કોંગ્રેસ કે ભાજપ કે કોઈ પણ રાજકીય પક્ષ હોય એ નારે બધાના જ મેમ્બરો એમાં છે અને નિષ્પક્ષ રીતે એ પુરવાર થાય કે આ જ્યુડિશિયલ સિસ્ટમમાં કેટલા લોકોને વિશ્વાસ રહ્યો છે. જો બે હાઉસને વિશ્વાસ ના રહે તો પછી પ્રજાતંત્રનો વિશ્વાસ તો બહુ દૂર રહ્યો. બિલકુલ. જયેશ શાહ પણ આપણી સાથે છે, રાજકીય વિશેષક. જયેશભાઈ, શું લાગે છે આ તમામ ઘટના, કારણ કે ઇતિહાસમાં આવી પહેલી વખત ઘટના ઘટી છે, તમામને હચમચાવી મૂકે એવી ઘટના છે અને જેટલી જોઈએ અત્યારે સરકારનું રિએક્શન નથી આવ્યું, બહુ જ દુઃખદ ઘટના કહેવાય કારણ કે આટલી મોટી ગંભીર ઘટનાને એમણે મૂંગા મોટે બંધ કરી દેવાય અથવા તો સહન કરી લેવાય એ સ્થિતિ અત્યારે દેખાતી નથી. શું હોઈ શકે અને શું કરી શકાય? ઈશુદાનભાઈ, હું શાહ સાહેબે જે વાત કરી એમાં જ થોડું ઉમેરવા માંગુ છું. આ જે ઘટના બની છે લોકશાહી માટે બહુ દુઃખદ છે. લોકશાહીના પાયા હચમચી ગયા છે. લોકશાહીની જે સંસ્થાઓ છે, જ્યારે ટ્રસ્ટ ઇન ડેમોક્રેટિક ઇન્સ્ટિટ્યુશન ઉપર જ્યારે સર્વે કરવામાં આવે છે, તમે કોઈ પણ સર્વેનો ડેટા જોશો ને તો પ્રજાને સૌથી વધારે ભરોસો ન્યાયતંત્ર પર છે. આ ન્યાયતંત્રનો ભરોસો તોડવાની વાત છે. આવા સમયે તમામ રાજકીય પક્ષોએ કોઈ પણ જાતનું રિએક્શન આપવાથી દૂર રહેવું જોઈએ એવી મારી આપના માધ્યમથી તમામ રાજકીય પક્ષોને જાહેર અપીલ છે. આ જે ઘટના બની છે એ ઘટનાની 100% જ ઊંડાણપૂર્વક ગંભીરતાપૂર્વક તપાસ થવી જોઈએ. એ લોકસભા અને રાજ્યસભામાં પણ એની ચર્ચા થવી જોઈએ. શાહ સાહેબે કહ્યું એમ રાષ્ટ્રપતિના પ્રવચન પછી એની તપાસ થવી જોઈએ, પરંતુ આ બધું જ ઇન કેમેરા થવું જોઈએ કે જેથી પ્રજાનો જે વિશ્વાસ છે, જે ભરોસો છે તે તૂટે નહીં. અંદર જે થયું છે તેના પર 100% જ એક્શન લેવાવું જોઈએ, પણ એ પબ્લિકલી ન થવું જોઈએ. હવે એમાં આગળ જો આગળ જોઈએ તો મારી વાત સાથે વકીલો, બંને વકીલ સાહેબો છે, સંમત થશે. નવેમ્બર 10, 2017 રોજ કમ્પેઇન ફોર જ્યુડિશિયલ એકાઉન્ટેબિલિટી એન્ડ રિફોર્મ્સ વર્સિસ યુનિયન ઓફ ઇન્ડિયા એન્ડ અધર્સમાં ફાઇવ જજની બેન્ચે એક જજમેન્ટ આપ્યું હતું. એ જજમેન્ટમાં બહુ સ્પેસિફિક શબ્દ વાપરવામાં આવ્યો છે, હું એને કોટ કરું છું. There can be no doubt that the Chief Justice of India is the first amongst the equals, but definitely he exercises certain administrative powers, and that is why in Prakash Chand it has been clearly stated that the administrative control of the High Court vests in the Chief Justice alone. Ema j agal lakhyu che ke the Chief Justice is the master of the roster. And he alone has the prerogative to constitute the benches of the court and allocate the cases to the benches so constituted. બિલકુલ. આ પાંચ જજની બેન્ચે ચુકાદો આપ્યો હતો. હવે આ જે ચુકાદો આપ્યો હતો એ ચુકાદામાં એમણે જ્યુડિશિયલ ડિસિપ્લિન અને જ્યુડિશિયલ ડેકોરમ કેવી રીતે જળવાવું જોઈએ અને જ્યુડિશિયલ કન્વેન્શન કેવી રીતે કોર્ટે ફોલો કરવું જોઈએ એના ઉપર વિસ્તૃત ચર્ચા કરી હતી. હવે આ જ કેસ વખતે પણ બેન્ચમાં કોને રાખવા કોને નહીં રાખવા એ જે ઓવરટેકિંગ થયું છે એ ગંભીર બાબત છે. ગંભીર તપાસનો વિષય છે, એને બાજુ પર રાખીએ તો પણ સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ આજે
એટલે એવો અધિકાર ધરાવે છે કે પાર્લામેન્ટે કાયદો પસાર કર્યો હોય તો એને એને ખારિજ કરી શકે કે એમાં ફેરફારો કરી શકે, એના પર ટીકા કરી શકે. આવી જ્યારે પોસ્ટ હોય તો એ પોસ્ટની સામે જો તમારો કોઈ વાંધો હોય તો તમે સૌથી પહેલા કાં તો એટર્ની જનરલને વચમાં રાખીને કાં તો સીધા રાષ્ટ્રપતિ પાસે રજૂઆત કરી શક્યા હોત. પત્રકાર પરિષદ ભરવી એને હું અત્યારે વ્યાજબી નથી ગણતો, કારણ કે પત્રકાર પરિષદ ભર્યા પછી ન્યાયતંત્રના પાયા હચમચી જાય એવી એવી પરિસ્થિતિ ઉભી કરી છે. એ પરિસ્થિતિ સુપ્રીમ કોર્ટના જસ્ટિસ એટલે સ્ટેટ્સમેન કહેવાય એટલા બધા લર્નેડ ગણાય એ લોકો આવી ભૂલ કરે એને ક્ષમ્ય ન ગણી શકાય એવું મારું અંગત મંતવ્ય છે. આ મેટરમાં જો આપણે આગળ જોઈએ તો જસ્ટિસ એચઆર ખન્ના કે જે સુપ્રીમ કોર્ટના વન ઓફ ધ બેસ્ટ જજીસમાં ગણાય, એમણે બહુ કરેજિયસ નોટ કર્યું હતું કે એડીએમ જબલપુર વર્સિસ શિવકાંત શુક્લાના કેસમાં, આઈ કોટ, રૂલ ઓફ લો ઇઝ ધ એન્ટીથીસિસ ઓફ આર્બિટ્રેનેસ, ઇટ સીક્સ ટુ મેન્ટેન એ બેલેન્સ બિટવીન ધ ઓપોઝિંગ નોશન્સ ઓફ ઇન્ડિવિજ્યુઅલ લિબર્ટી એન્ડ ધ પબ્લિક ઓર્ડર. હી વોર્ન્ડ એબસન્સ ઓફ રૂલ ઓફ લો વુડ નેવર ધ લેસ બી એબસન્સ ઓફ રૂલ ઓફ લો ઇવન ધો ઇટ હેઝ બ્રોટ અબાઉટ બાય એ લો ટુ રિપીલ ઓલ લોઝ. રૂલ ઓફ લો જ પ્રિવેલ થવો જોઈએ, રૂલ ઓફ જંગલ નહીં. બિલકુલ, એ બહુ અગત્યની વાત છે. પ્રિવેલ કરવા માટે સુપ્રીમ કોર્ટના જસ્ટિસ થી વધારે મોડેલ કોઈ ન હોઈ શકે. બિલકુલ બિલકુલ, બહુ જ અગત્યની વાત તમે પણ કરી રહ્યા છો. મંથન એટલા માટે કરવાની જરૂર પડી છે. કોંગ્રેસના નેતા હેમાંગ વસાવડા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે રાજકોટથી. હેમાંગભાઈ, આ સમગ્ર ઘટનાને આપ પહેલા તો કઈ રીતે જોઈ રહ્યા છો? આજે જે ઐતિહાસિક બનાવ બન્યો કે ચાર સિનિયર જજીસ ચીફ જસ્ટિસની કામ કરવાની મેથડથી નારાજ થઈને પ્રજા સમક્ષ આવ્યા, મીડિયા સમક્ષ, પ્રજા સમક્ષ આવ્યા. એમનું કહેવું એવું છે કે જુલાઈથી અમે આ સિસ્ટમ સુધારવાનો પ્રયાસ કરી રહ્યા હતા, જુલાઈથી જાન્યુઆરી સુધીના 7 મહિનાના ગાળામાં આ વાત થઈ નથી. એમણે જે પત્ર આપ્યો એ પણ જુલાઈનો છે. હમણાં જ મારી સાથેના વિદ્વાન મિત્ર કહેતા હતા કે એ લોકોએ પ્રેસમાં આવવું જોઈએ નહીં, મીડિયામાં આવવું જોઈએ નહીં, પણ હું મારી રીતે હું તમામ ચારે ચાર જજને ખૂબ જ અભિનંદન આપું છું. કોઈ વસ્તુ ઇન કેમેરા શું કામ હોવી જોઈએ? દેશની જનતાને જાણવાનો અધિકાર છે કે આવા સર્વોત્તમ પદ ઉપર બેસીને જેને લોકશાહી ટકાવી રાખવાની જવાબદારી છે એ માણસ નિષ્ફળ કેમ જાય છે? કોણ એને દબાણ કરી રહ્યું છે? કોણ કેસ ધારે જગ્યાએ મુકાવીને ધાર્યા પરિણામો લઈ રહ્યું છે? આમાં પ્રજાનો વિશ્વાસ ઇન કેમેરા કરવાથી ન્યાયતંત્રમાંથી વિશ્વાસ ઉડી જશે. કાળું ઘેટું હોય તો પકડીને કાઢી મૂકવું જોઈએ. એને બચાવવાનો પ્રયાસ શું કામ કરવો છે જ્યારે બૂમ ફૂટી ગયો છે ત્યારે? અને ગુજરાત માટે અગત્યની વાત ઈશુદાનભાઈ ઈ છે કે આખો પ્રશ્ન બોમ્બશેલની જેમ ઉડ્યો ક્યારે? જસ્ટિસ લોયલના ડેથની તપાસનો કેસ ત્યાં પહોંચ્યો ત્યારે. જસ્ટિસ લોયલનું ડેથ કેમ થયું છે, એમાં શું શંકા ઉપજી છે, હુ વોઝ જસ્ટિસ લોયલ, એ શું કરી રહ્યા હતા, કઈ બાબતની તપાસ કરતા હતા, આ બધા પ્રશ્નો ભારતની પ્રજા બહુ સારી રીતે જાણે છે, આપ પણ જાણો છો. એટલે જે પગરખા છે ને એનો જો પીછો કરવામાં આવે તો ક્યાં જાય છે એ તમામને ખબર છે. અને હું બીજું કહું કે બાત જબ નીકળી હે તો દૂર તલક જાયેગી, એના ઢાક પીછોડા ન હોય. આજ આખો દેશ રાહ જોતો હતો કે ગવર્નમેન્ટ કંઈક બોલે, ચીફ જસ્ટિસ કંઈક બોલે, એટોર્ની જનરલ કંઈક બોલે. એ લોકો હજી સુધી બોલી શક્યા નથી. બીજી વાત કે ચારેય જજ સામે ડિસિપ્લિનરી એક્શન, જો ચારેય જજ ખોટા હોય તો ડિસિપ્લિનરી એક્શન લેવાના નથી. મારી તો રાજકીય પક્ષોને અપીલ છે કે માભિનિષ્ક્રિમણ ઇમ્પીચમેન્ટ લઈ આવો સુપ્રીમ કોર્ટના જજ સામે. જે માણસ આવું મેનિપ્યુલેશન કરે, દેશના લોકતંત્રના પાયામાં ઘા કરે, દેશની પ્રજાને ન્યાયતંત્રમાંથી વિશ્વાસ ઉઠી જાય એવો જો માણસ સીજીઆઈ હોય તો એની સામે ઇમ્પીચમેન્ટ બધા પક્ષોએ ભેગા થઈને લાવવું જ જોઈએ, લાવવું જ જોઈએ અને લાવવું જ જોઈએ. અમારો સ્પષ્ટ મંતવ્ય છે. અને લોકશાહીને જીવંત રાખવી હશે તો આ ન્યાયતંત્રની અંદરની બાબત છે એમ નહીં,
પણ દેશની બાબત છે અમારી, ને આપ જેવા મીડિયા અને 125 કરોડની જનતાએ પણ આમાં બહાર આવવું પડશે. બિલકુલ બિલકુલ બિલકુલ, હું આવીશ સાહેબ આપની પાસે પણ આવીશ, નાનકડા વિરામનો સમય થયો. દર્શક મિત્રો, સામાન્ય રીતે મીડિયામાં અમે બહુ જ એથિક્સ પાડતા હોઈએ છીએ, અને ખાસ કરીને જ્યારે ન્યાયાલયની વાત આવે ત્યારે અમે બહુ જ, એટલે એક એટલા માટે કે ક્યાંય કોઈ જનતાનો વિશ્વાસ ઉડી ન જાય, એટલા માટે ખૂબ જ સાવચેતી રાખતા હોઈએ છીએ. એક પણ શબ્દ એવો ન જાય કે જે કોર્ટ અદાલત અથવા તો જજીસની સામે કોઈ સીધા મીડિયા થ્રુ આક્ષેપ જાય. તમે જોતા હશો કે મીડિયા ઘણા સ્ટિંગ ઓપરેશન કરશે, પણ અમે ક્યારેય અદાલતમાં જવાનો પ્રયાસ નથી કરતા, અથવા તો ના કરવું જોઈએ. શું કામ? કારણ કે આપણું મંદિર છે, અને એ મંદિર ભગવાનનું મંદિર છે, જ્યાં જે ચુકાદો હવે આપણે શિરો માન્ય હોય છે. આપણે નહીં, 125 કરોડમાં હું એમ કહું છું કે મુખ્યમંત્રીઓએ ગાદીઓ છોડી છે, આ સુપ્રીમ કોર્ટ અથવા તો હાઈકોર્ટના જે ચુકાદા હોય એનાથી. એટલે એ તમે સમજી શકો છો કે શું કામ, કારણ કે ત્યાં આપણે માત્ર ને માત્ર એવી જ આશા રાખવાની છે કે ત્યાં બધું બરોબર ચાલવું જોઈએ, મીડિયા પણ ત્યાં ન જવું જોઈએ. હું પોતે અંગત રીતે પણ માનું છું, તમે ક્યારે સ્ટિંગ ઓપરેશન એવી રીતે કરવા નથી જતા, અમે રાજનેતાઓ સુધી જતા હોઈએ છીએ, પણ ત્યાં નહીં. શું કામ કે આપણું મંદિર છે, અને એવો મંદિર છે કે એને કોઈ ભૂલથી પણ આપણે જે કહીએ છીએ ને કે એને ખરાબ ન કરી જાય, અને એ જવાબદારી બધાની છે, અને એમાં ખાસ કરીને ત્યાં બેઠેલા અને ખાસ કરીને સરકારની, અને એટલા માટે જરૂરી છે. અને તમામ બાબતો પર ચર્ચા કરીશું નાનકડા વિરામ. મિત્રો, ફરીથી મહામંથનમાં આપનું સ્વાગત છે. આપણે ચર્ચા કરી રહ્યા છીએ સવાલોમાં સુપ્રીમ કોર્ટ. બહુ જ દુઃખની ઘટના આજે આપણે તમામ નાગરિકો માટે કહી શકાય, અને એ નાગરિકો માટે દુઃખની એટલા માટે કે ચાર આવ્યા સામે એટલા માટે નહીં, પણ એ ચાર આવવા મજબૂર કેમ થયા એ ઘટના છે એ તમામ માટે દુઃખની છે, કારણ કે આવી સ્થિતિ ક્યારે પેદા ન થવી જોઈએ. અને એના કારણે, કારણ કે જે રીતે આ સ્થિતિ થઈ છે એના પડઘા પણ બહુ ખરાબ પડવાના. રોહિતભાઈ, આ ચારે ચાર જે જજીસ છે બહુ લર્નેડ છે, છતાંય પણ એ રાષ્ટ્રપતિ પાસે પણ જઈ શકત, કેમ આ પગલું ભર્યું હશે, શું કારણ હશે? જયેશભાઈ, એ બહુ સારી વાત કરી કે બધાએ સંયમની અંદર આ મામલે, સેન્સિટિવ મામલે, બધાએ બહુ સંયમથી જ વર્તવું અને વાત કરવી જોઈએ. માનનીય કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલ ગાંધીની સ્પીચ મેં સાંભળી, બહુ જ સરસ સ્પીચ. શોર્ટની અંદર એમણે કીધું કે એ બડી ગંભીર બાત હૈ ઓર ઇસકે ઉપર જાંચ હોની ચાહીએ, એટલી જ વાત કરી. બહુ સરસ એમણે એ જ દિશાની અંદર દેશના તમામ રાજકીય પક્ષોએ અને આગેવાનોએ વર્તવું જોઈએ. બહુ સાચી વાત છે. પણ આવું કેમ થયું એક મોટો યક્ષ પ્રશ્ન છે. આવું શા માટે થયું કે ચારે ચાર જસ્ટિસો લર્નેડ છે, સિસ્ટમથી, કોલેજિયમ સિસ્ટમથી, પ્રેસિડેન્ટ, આ બધાથી જ્ઞાત છે, પરંતુ જ્યારે પાણી માથા ઉપરથી વહી જાય એવી સ્થિતિની અંદર એમણે દેશને જાગૃત કરવા માટેના હેતુથી એમણે એમની સ્પીચમાં કહ્યું છે, શ્રી ચેલેશ્વરમજીએ તો એવું કહ્યું છે કે જો અમે આ વાત અત્યારે ના કરી હોત તો આવનારી પેઢી 10 વર્ષ પછી અમને માફ ના કરત, અને અમે અમારો આત્માને વેચ્યો નથી એવું સાબિત ના થાય. એટલે કંઈક એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે એવું લાગી રહ્યું છે કે દબાયેલી સ્પ્રિંગ ઉછળી હોય એવી પરિસ્થિતિની આ એક ઘટના બની હોય એવું મારું મંતવ્ય છે. આ એક વમળ સોહરાબુદ્દીન કેસ, કેટલાય વર્ષોથી ગુજરાતની પ્રજા, દેશની પ્રજા એના ડે બાય ડે જે પડઘા પડી રહ્યા છે, અને એનો અંત અત્યારે ક્યાં સુધી પહોંચ્યો છે? જસ્ટિસ લોયાનીના મૃત્યુ પછી એની જે તપાસની માંગ, 15 જાન્યુઆરી એની તપાસનો રિપોર્ટ પણ મહારાષ્ટ્રની કોર્ટમાં આવવાનો છે, ત્યારે લોકો જ્યારે રાહ જોઈ રહ્યા છે ત્યારે આ બાબત જ્યારે જસ્ટિસો ચીફ જસ્ટિસ સાથે વાટાઘાટ કરતા હોય, લેટર લખતા હોય, એની બાબતમાં પણ જો સ્પષ્ટતા ના થતી હોય ત્યારે આ ચાર જસ્ટિસોએ કદાચ ચાર જસ્ટિસોએ આ પ્રશ્ન દેશની સમક્ષ મૂક્યો છે. કદાચ એમને
બીજી સિસ્ટમમાં પણ વિશ્વાસ ના રહ્યો એટર્ની જનરલ કે ઉપર પણ ઓથોરિટીને ઉપર રજૂઆત કરતા પહેલા હવે આ એક પ્રશ્ન દેશની સમક્ષ આચાર્યશ્રીએ મૂક્યો. બિલકુલ. ત્યારે હવે આગળ શું થશે, હવે શું શું થશે, દેશના તમામ 12 આની ઉપર ઠરાવો કરશે, દેશના તમામ જવાબ આપો. પણ ચાર વસ્તુ સંક્ષિપ્તમાં એ પહેલા કહેવા માંગીશ કે હમણાં હિમાંશુભાઈ એક વખતે વાત કરી કે જયારે પણ આ બે પાર્લામેન્ટના હાઉસમાં પ્રેસિડેન્સી એડ્રેસ કરે તો એ કેમેરામાં રહેવું જોઈએ, એ એમનો વિષય છે. પણ આજકાલ લોકસભા અને રાજ્યસભા લાઈવ ડેમોન્સ્ટ્રેટ થાય છે એટલે ઇન કેમેરા એ શક્ય નથી. બીજું કે એમાં બંને કે કેટલા બી રાજકીય પક્ષો હશે એના મેમ્બરોને એની અંદર મેજોરિટી પુરવાર કરવા માટે શું કરવું એ એમનો વિષય છે. અત્યારે બીજી વાત એ પણ છે કે ઘણા લોકો એવું કીધું કે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાએ હજી સુધી કંઈ આ બાબતમાં કીધું નથી, એટર્ની જનરલ કંઈ બોલ્યા નથી. તો આ સ્ટેજે થોડુંક વહેલું ગણાશે, પણ એટલું ચોક્કસપણે છે કે કાયદાની જે પ્રક્રિયા છે એને બાજુએ મૂકીને તો કોઈ વસ્તુ બની શકવાની જ નથી. અને એ માટે મેં જે બંધારણની બે કલમો કહી છે એ બેનો ઉપયોગ કર્યા વગર આ કેસની અંદર છુટકારો થશે નહીં. બીજી વસ્તુ કે આ જે ચાર ન્યાયાધીશો પ્રેસ પાસે આવ્યા અને ઘણાનું કેવું હતું કે એ લોકો રાષ્ટ્રપતિ પાસે જઈ શક્યા, સિનિયર વકીલો આમાં ઇન્ટરફિયર થયા અથવા એ લોકો પોતે ચીફ જસ્ટિસને મળ્યા હોત, પણ એવું કેમ કોઈ વિચારતું નથી કે એ લોકો ખરેખર ચીફ જસ્ટિસને નહીં મળ્યા હોય એવું કેમ વિચારો છો? હજી કાલે કદાચ ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા પોતે શું કહે છે એ પણ આપણે જોવું જોઈએ. અને એટર્ની જનરલ કેવા વિદ્વાન વકીલોના જેમ કે ફલી નરીમાન સાહેબ છે, શાંતિભૂષણજી છે, એનું શું કહેવું છે એ પણ આપણે જોઈ શકીશું. પણ એક વાત એવું બી બની શકે, આ કોઈ મંતવ્ય નથી પણ એક એંગલ વિચારવા જેવો છે કે કદાચ આ ચાર જજોને એવું લાગ્યું હોય કે આ બધી પ્રક્રિયામાં જઈશું અને પેલું જેમ સુપ્રીમ કોર્ટ ઇન્વેસ્ટિગેશન ટીમ થાય અને એકવાર ખોરવે ચડી જાય પછી વર્ષો સુધી એનો નિકાલ ના આવે ત્યાં સુધી એનો જે બી આઉટપુટ મળવો જોઈએ. કારણ કે સુપ્રીમ કોર્ટ જજનો ટેન્યુઅર બહુ નાનો હોય છે એટલે એ દરમિયાન જ આ બધું થવું જોઈએ. એટલે કદાચ એ લોકોને એવું પણ હોય કે આ રાષ્ટ્રપતિ નવા નિમાયા છે અને એમનો ભૂતકાળ જો, રાષ્ટ્રપતિ હંમેશા નિષ્પક્ષ જ હોય છે, પણ કદાચ એ લોકોના મનમાં એવી ધારણા હોઈ શકે કે આ પણ આ રૂલિંગ ગવર્મેન્ટના છે એટલે કંઈ ન્યાય ના કરે, એના કરતાં બેટર આપણે પબ્લિકમાં જ આ બહાર વસ્તુ પાડીએ, એવું હોઈ શકે. બરોબર, બની શકે, માની શકે. હા, હવે એક બે વસ્તુ એના સાથે કહી શકું કે એમ એડમિનિસ્ટ્રેટિવ લોલ થી લઈને બધે એ વસ્તુ છે કે જ્યારે પણ ચાહે કોઈ ડોમેસ્ટિક ઇન્કવાયરી હોય કે કોઈ જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ એમ કે આ માણસ બાયસ છે તો કાયદો એવું કહે છે એઝ એ સેલ્ફ રિસ્પેક્ટ તરીકે ડિસિપ્લિન એ માણસે હોદ્દા ઉપરથી જતા રહેવું જોઈએ, કાં રજા ઉપર ઉતરી જવું જોઈએ. એક ખાલી એક બે વાક્ય હું આપને ટાંકી બતાવીશ કે 1968 લોર્ડ ડેનિંગ ઓલ ઇન્ડિયન રિપોર્ટ્સ 304 એક મેટ્રોપોલિટન પ્રોપર્ટીઝની અંદર અવલોકન કરેલું છે કે જસ્ટિસ મસ્ટ બી રૂટેડ ઇન કોન્ફિડન્સ એન્ડ કોન્ફિડન્સ ઇઝ ડિસ્ટ્રોઇડ વેન રાઇટ માઇન્ડેડ પીપલ ગો અવે થિંકિંગ ધ જજ વોઝ બાયસ. હવે અહીંયા તો એ પરિસ્થિતિ બી નથી રહી કે એવું કોઈ જજમેન્ટના આધારે તો કહેવાનું છે નહીં, પણ ચાર સાથે બેસવાવાળા જજો જ્યારે લોકોની સમક્ષ 125 કરોડ જનતા સમક્ષ આવ્યા મીડિયા થ્રુ, તો આ બાબતમાં ચોક્કસપણે મને એવું લાગે છે કે કાં તો આને કટશોટ કરવા માટે આ લોકો કાં તો આને રેફરન્સ કરીને કોર્ટમાં ચલાવવા માટે આપી દેશે અને આ બધી બાબતોથી તાત્કાલિક નિર્ણય રાષ્ટ્રપતિના હાથમાં છે કે કોઈના પણ ઓપિનિયન કે કોઈની પણ વાત સાંભળ્યા વગર એમના જે પાવર્સ જે છે 124(4)ની અંદર એમણે એક્સરસાઇઝ કરવા જોઈએ અને બને એટલું જલ્દી, કારણ કે બંને ફ્લોરમાં અમે એક્સ્ટ્રા સેશન પાર્લામેન્ટનું બોલાવવું જ જોઈએ આવી પરિસ્થિતિમાં. બિલકુલ, પણ હવે જોવાનું રહ્યું છે કે નહીં. જયેશભાઈ અને હેમાંગભાઈ પાસે પણ જશું, નાનકડા વિરામનો સમય થયો છે. દર્શક મિત્રો, ફરીથી એક વિરામ લઈએ અને આ બાબત ઉપર શું થઈ શકે અને આના કારણે હવે જે પ્રતિષ્ઠા અથવા તો થોડીક હાનિ પહોંચી છે, વિશ્વાસ અવિશ્વાસ પેદા થયો છે એના માટે શું થવું જોઈએ, નાનકડા મહામંથનમાં. દર્શક મિત્રો, આપનું સ્વાગત છે. હું
ચર્ચા કરી રહ્યો છું કે જે રીતે આજે સવાલો ઉપસ્થિત થયા છે સુપ્રીમ કોર્ટ ઉપર અને ખાસ કરીને આ તમામ બંધારણ ઉપર, એને લઈને આપણે નિષ્પક્ષ અને યોગ્ય રીતે બંધારણને આધીન આપણે ચર્ચા કરી રહ્યા છીએ, જેથી કરીને ક્યાંય પણ એવું પગલું ન ભરાય ભૂલથી પણ, અને આપણો આશય પણ એવું નથી, પરંતુ મંથન એટલા માટે કરવું જરૂરી છે કે કેમ આવી ઘટનાઓ બની રહી છે. જયેશભાઈ, હું આપણી પાસે આવવા માંગીશ, પછી હું હેમંતભાઈ પાસે જઈશ, કે જે રીતે આ સમગ્ર ઘટના છે, તમે કહ્યું એમ કે કદાચ એ વે અલગ હોઈ શકે છે, પણ તમે માનો છો કે જજીસ ઉપર પ્રેશર આવતા હશે, અથવા તો એવી રીતે સરકારો અથવા તો સરકારના કોઈ વિપક્ષના કે કોઈ પણ નેતાઓ ઇન્ટરફિયર કરતા હશે? એક દીવા જેવી વાત છે લોકશાહીમાં, ભલે એ એક ન્યુટ્રલ એક તટસ્થ સ્તંભ ગણાય છે સુપ્રીમ કોર્ટ અને જ્યુડિશિયરી, છતાં પણ સત્તાધારી પક્ષ અને વિપક્ષ અથવા તો સત્તાધારી પક્ષ સાથે સંકળાયેલા સિનિયર કાઉન્સેલ્સ કે વિપક્ષ સાથે સંકળાયેલા સિનિયર કાઉન્સેલ્સ, એ લોકોના ઇનડાયરેક્ટ દબાણો થતા જ હોય છે. ભૂતકાળમાં બધી બહુવાર થયા છે, એટલે એની ચર્ચા આજે અત્યારે વિશદ ચર્ચામાં એટલે નથી પડવું કે અત્યારે એટલો બધો દુઃખદ બનાવ બન્યો છે. એ બનાવમાં 125 કરોડની પ્રજાનો ન્યાયતંત્ર ઉપરનો ભરોસો ન તૂટે એટલા માટે મુદ્દામાં મારે નથી જવું. ઘણા દાખલા આપી શકું એમ છું, આપણે દાખલાથી વાત આજે નથી કરવી, પરંતુ જે ચાર જજીસ બહાર આવ્યા જે રીતે, તો ચાર જજીસે જે વાત એમનો પક્ષ મૂક્યો, તો હું એવું માનું છું કે સામે ચીફ જસ્ટિસનો પક્ષ પણ જાણવો જોઈએ કે એમને કયા સંજોગોમાં આવું કરવું પડ્યું, એમને કયા સંજોગોમાં સિલેક્ટિવ બેન્ચીસમાં જજીસને પસંદ કરવા પડ્યા, શું એમને એમના તમામ જે 23 જજીસ એમની સાથે છે એમનામાં એમનો ભરોસો તૂટી ગયો, શું એમને એમના કેટલાક જજીસ ઉપર વધારે ભરોસો છે, કે શું એમને એવી શંકા છે કે એમને પાસે જે કેટલાક જજીસ છે કે જે વધારે પડતા સ્વતંત્ર છે કે જેમને પોલિટિકલી સેન્સિટિવ કેસીસ ન પહોંચાડી શકાય. એટલે આ બધા પ્રશ્નો પણ અનુત્તર છે અને અનુમાનિત છે, માત્ર અનુમાન થઈ શકે એવા છે. એટલે ચીફ જસ્ટિસનો પણ ખુલાસો થવો જોઈએ, પરંતુ હું એવું માનું છું કે ચીફ જસ્ટિસે જે મૌન પાડ્યું છે કે એટર્ની જનરલે મૌન પાડ્યું છે, એ ખરેખર લોકતંત્રમાં અને ન્યાયતંત્રમાં પ્રજાનો વિશ્વાસ જળવાઈ રહે તેના માટે બહુ ઉત્તમ છે. એમને એમનો પક્ષ મૂકવો જોઈએ. તો રાષ્ટ્રપતિ પાસે જે હેમંતભાઈએ વાત કરી કે એમની જે વાત કરી, હું ઇન કેમેરાની વાત માત્ર ને માત્ર ન્યાયતંત્ર રિલેટેડ સુપ્રીમ કોર્ટનો જે ઇસ્યુ બન્યો છે તેના પૂરતી જ ઇન કેમેરાની વાત કરું છું, કે જેથી 125 કરોડની પ્રજાનો જે ન્યાયતંત્રમાં ભરોસો છે એ ભરોસો કાયમ રહે. તમે ઇન કેમેરા એકબીજાના કપડાં ઉતારીને વાત કરો, તમામ પોલિટિકલ પક્ષોના પ્રતિનિધિઓ હાજર હશે, ખુલીને વાત કરો, દિલ ખોલીને વાત કરો, ટ્રાન્સપરન્સીથી વાત કરો, પણ ઇન કેમેરામાં વાત કરો અને અંતે કોઈક એવા નિર્ણય ઉપર આવો કે જેથી ફરીવાર ભવિષ્યમાં આવો બનાવ ન બને, અને એટલા માટે હું ઇન કેમેરાની વાત કરું છું. પરંતુ ન્યાયતંત્ર ઉપર દબાણો આવતા જ હોય છે, ભૂતકાળમાં બધી બહુવાર બન્યા છે, પછી યુપીએની સરકાર હોય, ગમે તે પક્ષની સરકાર હોય, ગમે તે સત્તાધારી પક્ષ હોય, ગમે તે વિપક્ષ હોય, એના દાખલા દલીલોમાં આજે નથી પડવું. બિલકુલ, બહુ જ અગત્યની વાત કરી, વાત પણ સાચી છે, કારણ કે આપણે હંમેશા જનતાનો છે એ વિશ્વાસ જળવાઈ રહે, અને જનતાને પણ અપીલ કરીએ છીએ કે કદાચ એકાદ ઘટના આવી ઘટી હોય છે, પરંતુ ન્યાય એ ન્યાય તોડતા જજીસો ભગવાન સમાન હોય છે, અને એ ન્યાય પણ એવી રીતે તોડતા હોય છે કે એમાં એક તસુભાર પણ ક્યાંય બાયસ ન રહે એવો પ્રયાસ પણ એ લોકો કરતા હોય છે. અને એમણે કેટલા બધા એવા ચુકાદાઓ આપ્યા હોય છે, આપણે ભૂતકાળમાં પણ આપણે જોયું છે. 14માં લો કમિશન એક રિપોર્ટમાં એક બોલો જયેશભાઈ, પછી હેમંતભાઈ વસ્તુ. 14માં લો કમિશને એક રિપોર્ટ પબ્લિશ કર્યો હતો. 14માં લો કમિશને એક રિપોર્ટ પબ્લિશ કર્યો હતો. એ રિપોર્ટના કેટલાક વાક્યોને સુપ્રીમ કોર્ટે એના ઓર્ડરમાં જસ્ટિફાય કર્યા હતા. સુપ્રીમ કોર્ટે ઓલ ઇન્ડિયા જજીસ એસોસિએશન વર્સિસ યુનિયન ઓફ ઇન્ડિયા 1992માં એ લો કમિશનના રિપોર્ટના વાક્યોને જસ્ટિફાય કરેલા, એપ્રૂવ કરેલા. એ વાક્યો છે, ઇફ ધ પબ્લિક ઇઝ ટુ ગીવ પ્રોફાઉન્ડ રિસ્પેક્ટ ટુ ધ જજીસ શુડ બાય ધેર કન્ડક્ટ ટ્રાય એન્ડ ઓબ્ઝર્વ ઇટ, નોટ બાય વર્ડ ઓર ડીડ શુડ ધે ગીવ કોઝ ફોર ધ પીપલ દેટ ધે ડુ નોટ ડિઝર્વ ધ પેડેસ્ટલ ઓન વિચ વી એક્સપેક્ટ ધ પબ્લિક ટુ પ્લેસ ધેમ. કેટલી સુંદર વાત કરી છે. આ સુંદર વાત જજીસ જાળવે અને આ મર્યાદા તમામ જાળવે એવી મારી અપેક્ષા છે. બરોબર, હું હેમંતભાઈ પાસે જઈશ, પછી આવીશ આપની પાસે સાસે. હેમંતભાઈ, ખરેખર દરેક રાજકીય પક્ષોએ
એક ન્યાયતંત્રને બક્ષી દેવો જોઈએ, હું એવું માનું છું. કારણ કે ન્યાયતંત્ર એ આપણો મંદિર છે. મંદિરમાં આજે પણ આપણે જઈએ છીએ તો આપણે પગરખા ઉતારી લઈએ છીએ, પગરખા પણ, અને એમાં કોઈ બંધારણ નથી. છતાંય આપણે દિલથી માનીએ છીએ કે મારે મંદિરમાં જવું છે, માતાજીના શરણે જવું છે, ભગવાનના શરણે જવું છે, મારે આ જૂતા છે ને ઉતારી નાખવાના છે. અને કોઈ પણ એ લોર્ડ કેમ ન હોય, એ મુખ્યમંત્રી હોય, પ્રધાનમંત્રી હોય કે રાષ્ટ્રપતિ હોય, છતાંય આપણે મંદિરમાં જઈએ છીએ તો પગરખા ઉતારી આસ્થા, કારણ કે આપણા આસ્થાનું કેન્દ્ર છે. આજે પણ હું એવું કહું છું કે તમને નથી લાગતું કે રાજકીય પક્ષોએ આ એક ન્યાયતંત્રની સામે છે એ ક્યારેય એમણે જોવાની જરૂર નથી. જે કરતા હશે એને એ એ એ એ સુધરી જાય એવી પણ અમે અપીલ કરીએ છીએ. પણ એવું નથી લાગતું કે આ ખરેખર આ મંદિરને જરા પણ આપણે આંચ ન આવવી જોઈએ. હેમાંગભાઈ, ઈશ્વરદાનભાઈ, આપની વાતથી હું પૂર્ણપણે સહમત નહીં થાઉં. આજ સુધી ન્યાયતંત્રને સર્વોચ્ચ ગણીને કોઈ પણ વ્યક્તિએ માં હસ્તક્ષેપ કર્યો નહીં, એને કારણે આજે આ ઘટના બની છે. સમજી ગયા છે, ન્યાયતંત્રમાં રહીને ખોટું કરનારી વ્યક્તિઓ એવું સમજે છે કે હું મારી સામે કોઈ કાંઈ બોલી શકશે જ નહીં, હું ગમે એ કરું અંતે ન્યાયતંત્રની શ્રદ્ધા અને વિશ્વાસના નામે વાત પૂરી થશે. હું એમ કહું છું કે આજે આ દેશની જનતાનો વિશ્વાસ ન્યાયતંત્રમાંથી સંપૂર્ણપણે હચમચી ગયો છે અને હવેના જે પગલાં છે એ વિશ્વાસ ફરીથી પ્રસ્થાપિત થાય એને માટે લેવાના છે. રાજકીય પક્ષોએ દખલ ન દેવી જોઈએ એ વાત સાથે હું ખૂબ જ સંમત, પણ ખોટું થતું હોય, આજે જે થયું એવું થાય અને જો સંસદમાં આ વાત ન થાય તો આ દેશનું ભાવિ અંધકાર નહીં. હું એવી રીતે વાત નથી કરતો, હું તો જજીસમાં જજીસની સ્વતંત્રતા ઉપર દખલમાં ચર્ચા થવી જોઈએ, રાજ્યસભામાં થવી જોઈએ, સરકારે જવાબ પણ આપવો પડે. ભલામણ કરી રહ્યા છે, બિલકુલ એ લોકો ચૂપ રહે છે. ક્યાંક એમને એમનું હિત સાચવવું છે, રિટાયર થઈને પછી કમિટીઓમાં બેસવું છે. બહુ જ અગત્યની વાત કરી, સમયનો ભાવ છે. તમે કંઈ કહેવા માંગો છો રોહિતભાઈ? 20 સેકન્ડ. હા, જસ્ટિસો જનરલી તટસ્થ વર્તતા હોય છે. કોઈક કેસની અંદર કોઈક ઓળખીદારનો કેસ આવે અથવા કોઈક ભલામણવાળું આવે તો જસ્ટિસો નોટ બિફોર મી કરતા હોય છે. નોટ બિફોર એટલે તટસ્થતાથી જસ્ટિસો વર્તે છે. બહુ સાચી વાત. પરંતુ જે મહામંથનના કાર્યક્રમમાં, હવે મહામંથન દેશ માટે છે, મહામંથન સરકાર માટે છે અને મહામંથન રાષ્ટ્રપતિ અને સંસદ માટે. બિલકુલ, સમયનો અભાવ છે એટલે ચારે મહાનુભાવો કે શાહ સાહેબ, રોહિતભાઈ, વેમાંગભાઈ અને જયેશભાઈ, ખૂબ ખૂબ આભાર મહામંથનમાં જોડાવા બદલ. દર્શક મિત્રો, આપણે આજે પણ વિશ્વાસ રાખવાનો છે, ન્યાયતંત્ર આપણું મંદિર છે. જેમ ક્યારેક એવું ઘડતું હોય કે ભીડ હોય ને આપણે દર્શન ન કરી શકીએ મંદિરના, કદાચ એવું બની પણ શકે કે મંદિરના કોઈ ટ્રસ્ટી કે કોઈ ફલાણો ડીક એ કશું કંઈક કરતા હશે, પણ છતાંય આપણે મંદિર પરથી આપણે ક્યારેય વિશ્વાસ ઉઠતો નથી. કારણ કે મૂર્તિ છે ને એ આપણે આસ્થાનો કેન્દ્ર છે. એટલા માટે કદાચ 2-3 ઘટનાઓ આવી ઘટે તો પણ આપણે આપણા મંદિર તરફથી એક સહેજ પણ આસ્થા એમાંથી ડગાવવાની જરૂર નથી. એ આપણું મંદિર છે. સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ, જજીસ એ આપણા ભગવાનના બીજા સ્વરૂપ છે. હું જજીસોને પણ અપીલ કરીશ કે કદાચ કોઈ એવી ઘટના ઘટતી હશે કે પોલિટિકલ ઇન્ટરફિયર હશે, તમે પણ તમારું મોરલ એવું અપ કરો. કદાચ નહીં જ કરતા હોય એને ઇન્ટરફિયરમાં તમે એન્ટર નહીં થવા દેતા હશો, પણ એવું થાય તો પણ, કારણ કે તમે છો એ ભગવાનના બીજા સ્વરૂપ છો જનતા માટે, અને વિશ્વાસ છે એ ટકશે ને તો જ આપણી લોકશાહી બચશે. અને લોકશાહી ભારતની સૌથી શ્રેષ્ઠ જીત છે ને સાહેબ, તો લોકશાહીની છે. આજે પાકિસ્તાનમાં સંપૂર્ણ લોકશાહી નથી, કારણ કે ત્યાં ગમે ત્યારે મિલિટરી શાસન આવી જાય છે. સાહેબ, આપણે તો કેવો દેશ છે, કેવા યુવાનો છે. આપણા દેશમાં તમામ ધર્મના લોકો આનંદથી રહી શકે છે, આપણા દેશમાં તમામ ધર્મ પાડી શકે છે. આટલી મોટી લોકશાહી આપી છે, હવે નેતાઓએ માત્ર એ ટકાવી રાખવાની છે. સાહેબ, એ ટકાવી રાખવા માટે નેતાઓને પણ અપીલ કરું છું,
જનતા આખી 125 કરોડની જનતા અપીલ કરે છે કે મહેરબાની કરીને એમાં તમે ઇન્ટરફિયર એવી રીતે ના કરો કે તમારા સ્વાર્થ માટે નહીં. અને એટલા માટે હું કહું છું કે જે રીતે આખી સમગ્ર ઘટના ઘટી છે ને એમાં વિશ્વાસ ઘટવાની વાત છે. પણ દર્શક મિત્રો, આપણે આજે એ બાબતે નક્કી કરીને જવાનું છે કે આપણે એક પણ તલભાર પણ ન્યાયતંત્ર ઉપરથી વિશ્વાસ ઘટાડશું નહીં, કારણ કે ભગવાનનું મંદિર છે અને રહેવાનું છે. આજે બસ આટલું જ, ફરીથી મળીશું. ત્યાં સુધી તમે જોતા રહો વીટીવી ન્યૂઝ, મને રજા આપો. નમસ્કાર.